हेलो स्टूडेंट, हाउ आर यू? आई होप यू ऑल आर फाइन। आपने लेक्चर वन नी अंदर केमिस्ट्री नो चैप्टर नंबर वन स्टार्ट करेलू, राइट? एमा आपने घन पदार्थ नु वर्गीकरण करेलू तू कि घन पदार्थ नु वर्गीकरण बे रीते थाय, स्फटिकमय घन पदार्थ अने अस्फटिकमय घन पदार्थ। आजे आपने जोईशुं बहुस्फटिकमय घन पदार्थ कोने कहेवाय, तो कि देखीती रीते जे पदार्थ अस्फटिकमय छे परंतु तेनी अंदर अति सूक्ष्म रचनाओ होना जेवी होय, तो कि स्फटिकमय छे, तो तेने आपने शुं कहीए छे? बहुस्फटिकमय घन पदार्थ कहीए छे, अने एनी अंदर धातुओनो समावेश थाय छे, बराबर। नेक्स्ट, अस्फटिकमय घन पदार्थना उपयोग, तो कि अस्फटिकमय घन पदार्थ आपने उपयोग रोजिंदा जीवन में पण करी रह्या छे। कई जगह? तो कि रबर छे, कांच छे, प्लास्टिक छे, ए बधानो आपने रोजिंदा जीवन में जे यूज करीए छे ए पण शुं छे? अस्फटिकमय घन पदार्थ छे। पछी अस्फटिकमय सिलिकॉन, तो कि अस्फटिकमय सिलिकॉन नो उपयोग आपणे क्या करीए छे? तो कि फोटोवोल्टेइक पदार्थ नी अंदर। अने फोटोवोल्टेइक पदार्थ शुं करे छे? तो कि सौर ऊर्जा ने विद्युत ऊर्जा में शुं करे छे? रूपांतर करे छे। तो ए शुं हता? अस्फटिकमय घन पदार्थ ना उपयोग। बीजू के जे अस्फटिकमय घन पदार्थो छे ए नाना विस्तारनो क्रम छे, ओके, बहु नाना विस्तारों नी अंदर अस्फटिकमय पदार्थो होय। हवे स्फटिकमय घन पदार्थ, तो स्फटिकमय घन पदार्थो कया कया छे? तो कि धातुओ, कई कई धातुओ? जेवी के आयन छे, कॉपर छे, एजी छे। पछी अधातुओ, सल्फर, फॉस्फरस, आयोडीन जेवी अधातुओ, अने अमुक संयोजनो जेवा के NaCl, सोडियम क्लोराइड, ZnS, पछी नेफ्थेलिन, ए बधा संयोजनो पण शुं छे? तो कि स्फटिकमय घन पदार्थो छे, बराबर। बीजी वस्तु, हवे आजे आपने बीजू शुं भणवानुं छे? तो कि आंतरआण्विक बळोना स्वभावना आधारे स्फटिकमय नुं वर्गीकरण भणवानुं छे, राइट? तो आंतरआण्विक बळोना आधारे एनुं वर्गीकरण चार रीते थई शके। कई चार रीत? तो कि वान डर वाल्स बळना आधारे, बीजू आयनीय बंधना आधारे, त्रीजू सहसंयोजक बळ, अने चौथुं छे धात्विक बळ, राइट? आ बधा विशे तमे लोको धोरण 11 भणी गया छो कि वान डर वाल्स बळो केवा होय, आयनीय बळो केवा होय, सहसंयोजक बळ केवा होय, अने धात्विक बळ केवा होय, बराबर। बीजू आपणे आजे भणवानुं छे कि स्फटिकमय घनना चार प्रकार छे, राइट? स्फटिकमय घननो प्रकारना आधारे चार रीते वर्गीकरण थाय। तो कई चार रीत? तो कि आण्विक घन, आयनीय घन, धात्विक घन अने सहसंयोजक घन। तो तमने कदाच नाम परथी थोड़ो आइडिया आई शके कि आण्विक घनमां शुं होय? तो कि ध्रुवीय, अध्रुवीय पदार्थो छे, हाइड्रोजन बंध छे। आयनीयमां शुं होय? तो कि आयनो होय। ધાત્વીયમાં શું હોય? તો કે ધાતુઓ હોય, અને સહસંયોજક, તો સહસંયોજકમાં પણ શું થાય? તો કે ઇલેક્ટ્રોનનું શેરિંગ થઈ શકે, બરાબર। હવે આપણે પહેલો ભણીએ આયનીય ઘન। તો આયનીય ઘનની અંદર ત્રણ પ્રકાર છે, અધ્રુવીય, ધ્રુવીય અને હાઇડ્રોજન ઘન। તો તમે 11માં ભણ્યા છો કે અધ્રુવીય, અધ્રુવીય ક્યારે કોને કહેવાય? અધ્રુવીય કઈ ધ્રુવીય કોને કહેવાય? તો કે જ્યારે કોઈ પણ પદાર્થમાં, ધારો કે HCl છે, તો એમાં હાઇડ્રોજન અને ક્લોરીન બંનેની વિદ્યુતઋણતામાં શું છે? ઘણો તફાવત છે। ક્લોરીનની વિદ્યુતઋણતા વધારે છે, તો એના પર કયો ચાર્જ આવે? તો કે આંશિક ઋણ વીજભાર આવે। હાઇડ્રોજન ઉપર કયો ચાર્જ આવે? તો કે આંશિક ધન વીજભાર હોય, રાઈટ? તો હાઇડ્રોજન અને ક્લોરીન વચ્ચે જે બંધ બને, એ બંધ કયો બને? ધ્રુવીય બંધ બને। વિદ્યુતઋણતાના તફાવતના આધારે એ બંધ બને। અધ્રુવીય બંધમાં શું થાય? તો કે હાઇડ્રોજન, હાઇડ્રોજન બંને હાઇડ્રોજનની વિદ્યુત ઋણતા કેવી હોય? તો કે સેમ હોય। તો જ્યારે સમાન વિદ્યુત ઋણતા ધરાવતા તત્વો વચ્ચે બંધ બને, તો એ કેવા બને? અધ્રુવીય બને, બરાબર। અને હાઇડ્રોજન બંધ, હાઇડ્રોજન બંધનો એક ઉદાહરણ તમને ખબર જ છે, પાણી। પાણી એટલે H2O, તો H2O ની અંદર HOH, એમાં કયો બંધ બને છે? હાઇડ્રોજન બંધ બને છે, બરાબર। ચલો હવે એની અંદર ઘટક કણો તરીકે શું હોય? તો કે ત્રણેય કણની અંદર અધ્રુવીય, ધ્રુવીય અને હાઇડ્રોજન બંધમાં ઘટક કણો તરીકે શું હોય છે? અણુઓ હોય છે। બીજી એક વસ્તુ, તો કે એમાં બંધન બળો કયા હોય છે? તો તમે લંડન બળો, ધ્રુવીય, ધ્રુવીય બળો વિશે, એ બધા વિશે 11માં ડિટેલમાં ભણેલા છે આપણે, બરાબર। અધ્રુવીની અંદર કયું બળ હોય? તો કે લંડન બળો હોય। ધ્રુવીયની અંદર? તો કે દ્વિધ્રુવીય, ત્રિધ્રુવીય બળ હોય। અને હાઇડ્રોજન બંધની અંદર કયો હોય? તો કે હાઇડ્રોજન બંધ હોય, બરાબર। હવે એમના ભૌતિક સ્વભાવ, તો કે એ કેવું હશે? એની સ્થિતિ કેવી હશે? એ સોફ્ટ હશે કે હાર્ડ હશે? તો આ જે અધ્રુવીય છે એ કેવા છે? મૃદુ છે। ધ્રુવીય પણ કેવા છે? મૃદુ છે। અને હાઇડ્રોજન બંધિત વાળા કેવા છે? તો કે સખત છે। પછી વાહકતા, વાહકતાની મતલબ, તો કે એ વિદ્યુતનું વહન કરી શકશે કે નહીં કરી શકે? તો અધ્રુવીય, ધ્રુવ
રૂપાંતર થાય એનું શું કહેવાય ગલનબિંદુ તો અધ્રુવીયના ગલનબિંદુ કેવા છે ઘણા નીચા છે કમ્પેર ટુ ધ્રુવીય અને હાઇડ્રોજન પર એ બંનેના કેવા છે નીચા તો છે પરંતુ એની કમ્પેરમાં અધ્રુવીયના વધારે નીચા છે અને લાસ્ટમાં એના ઉદાહરણ તો એના ઉદાહરણની અંદર પહેલા પહેલા અધ્રુવીયના તો કે આર્ગોન CCl4 H2 I2 અને CO2 એ કોના ઉદાહરણ છે તો કે અધ્રુવીયના જો અહીંયા છે મેં તમને લોકોને કીધું હતું હાઇડ્રોજન H2 રાઈટ બે હાઇડ્રોજન બંનેની વિદ્યુત ઋણતા કેવી છે સરખી તો એની વચ્ચેનો જે બંધ છે કેવો થઈ જાય અધ્રુવીય થઈ જાય એવી જ રીતે ધ્રુવીયમાં HCl હાઇડ્રોજન પર પ્લસ ચાર્જ ક્લોરીન પર માઇનસ ચાર્જ SO2 અને હાઇડ્રોજન બંધની અંદર છે વોટર H2O બરફ સ્વરૂપમાં રાઈટ હવે બીજું છે આણ્વીય ઘન તો આણ્વીય ઘન કોની વચ્ચે બને તો કે એમાં ઘટક કણો તરીકે શું હોય તો કે આયનો હોય આયનોમાં તમને ખબર છે Na પ્લસ અને Cl માઇનસ Na શું કરે તો કે ઇલેક્ટ્રોન ગુમાવે એટલે પોઝિટિવ થાય ક્લોરીન શું કરે તો કે જે ઇલેક્ટ્રોન સોડિયમ ગુમાવે છે એ ઇલેક્ટ્રોન ક્લોરીન શું કરે મેળવે એટલે ક્લોરીન કયો આયન બનાવે માઇનસ આયન બનાવે તો એ બે વચ્ચે જે બંધ બને NaCl એ બંધ કયો કહેવાય આયનીય ઘન કહેવાય બરાબર એમાં બંધન બળો કયા છે તો કે કુલંબિક એ કેવા હોય તો કે સખત પણ બરડ હોય એના વિદ્યુત વાહકતા તો જ્યારે એ ઘન સ્વરૂપે હોય ને તો વિદ્યુતના શું હોય અવાહક હોય પરંતુ જ્યારે એ પિગલિત સ્વરૂપમાં હોય તો શું થાય વિદ્યુતના વાહક કહેવાય તમને લોકોને ખ્યાલ હશે ઘરમાં તમે લોકો મીઠું NaCl નો આપણે યુઝ કરીએ છીએ એટલે NaCl માંથી વિદ્યુતનું વહન નહીં થાય પણ જ્યારે આપણે એને પાણીમાં ઓગાળીએ પછી એમાં શું થાય આયનો બને અને એ આયનોના લીધે એમાંથી શું થાય વિદ્યુતનું વહન થાય નેક્સ્ટ ગલનબિંદુ એના ગલનબિંદુ કેવા હોય ખૂબ ઊંચા હોય ઉદાહરણ તો કે NaCl MgO ZnS અને CaF2 થર્ડ છે આપણો ધાત્વીય તો ધાત્વીયની અંદર ઘટક કણો કેવા હોય તો કે 20 બિન સ્થાની ઇલેક્ટ્રોનના સમુદ્રમાં ઘન આયન હોય એટલે શું થાય તો કે ધાતુઓ છે ને એ ધાતુઓ શું કરે ઇલેક્ટ્રોન ગુમાવે અને એ જે ઇલેક્ટ્રોન ગુમાવે ને એ આખા ઘનની અંદર શું કરે ફર્યા કરતો હોય એટલા માટે તમને લોકોને અહીંયા કયો બળ વાપર્યો છે તો કે ઇલેક્ટ્રોનના સમુદ્રમાં પછી એમાં બંધન બળો કયા છે તો કે ધાત્વીય છે એ કેવા છે તો કે સખત છે પરંતુ ટેકનીય એ આપણને ખબર છે બરાબર વાહકતા તો કે ઘન અને પિગલિત બંનેમાં કેવું હોય વિદ્યુતનું વાહક હોય એના ગલનબિંદુ પ્રમાણમાં કેવા હોય બહુ જ ઊંચા હોય અને ઉદાહરણ FeCu Ag અને Mg લાસ્ટ છે લાસ્ટ પ્રકાર કયો છે તો કે સહસંયોજક અથવા તો જાળીદાર બરાબર સહસંયોજકની અંદર ઘટક કણો તરીકે શું હોય પરમાણુઓ હોય એમાં બંધન બળો કયા હોય તો કે સહસંયોજક બંધન હોય હવે એના ભૌતિક સ્વભાવમાં બે સ્વભાવ છે એક સખત છે અને એક મૃદુ છે તો સખતમાં કોણ કોણ હોય શકે તો કે SiO2 SiC એન્ડ કાર્બનમાં હીરો તમે કાર્બન વિશે 11th માં ભણ્યા છે કે એના ત્રણ અપરૂપો છે તમને થોડોક આઈડિયા હશે હીરો ગ્રેફાઇટ અને ફુલેરિન રાઈટ તો હીરો છે ને એ કેવો છે સખત છે ક્યાં તો કે હીરાની અંદર sp3 સંકરણ છે sp3 સંકરણનો મતલબ શું તો કે કાર્બનની બાહ્યતમ કક્ષામાં જે ઇલેક્ટ્રોન છે ચાર ઇલેક્ટ્રોન હોય રાઈટ કાર્બનનો પરમાણુ પ્રમાણ 6 છે એની બાહ્યતમ કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન હોય તો એ ચારે ચાર ઇલેક્ટ્રોન એ શું કરે છે સહસંયોજક બંધમાં ભાગીદારી બનાવે રાઈટ એટલે એનું સંકરણ કયું થાય છે sp3 અને એના લીધે એ કેવો બને છે મજબૂત બને જ્યારે ગ્રેફાઇટની અંદર એનું સંકરણ કયું થાય છે sp2 સંકરણ હોય અને ગ્રેફાઇટની અંદર લેયર હોય રાઈટ તો એ જે એક ઇલેક્ટ્રોન જે સંકરણમાં ભાગ લેતો નથી એ લેયર બધા લેયરની અંદર શું થાય મૂવેબલ થાય એટલે એક લેયરમાંથી બીજા લેયરમાં એવી રીતે ટ્રાન્સફર થયા કરે એના લીધે ગ્રેફાઇટ કમ્પેર ટુ હીરા હીરાની કમ્પેરમાં ગ્રેફાઇટ કેવો છે મૃદુ છે રાઈટ બીજું તો કે જે હીરો છે એ કેવા છે અવાહક છે આ બધા અવાહક છે પણ ગ્રેફાઇટ કેવું છે વાહક અને એ કેવું છે અપવાદ છે પછી એના જે ગલનબિંદુ છે એ કેવા છે પ્રમાણમાં ઊંચા છે રાઈટ આઈ હોપ કે તમને બધાને સમજ પડી હશે અને તમે આને રિવાઇઝ કરશો થેન્ક યુ સ્ટે હોમ સ્ટે સેફ